19,000ની MRP વાળું વોશિંગ મશીન મળશે ફક્ત 11,499 માં. કેવી રીતના તો આવો જાણીએ. વોલ્ટાસ કંપનીનું વોશિંગ મશીન આવશે. 8 કિલોની સાઇઝ છે. ટાટા કંપનીનું છે. હેવી મોટી સાઇઝના પલ્સેટર છે. ડ્રાયનું ખાનું અલગ છે અને પ્લસમાં 5 વર્ષ બંને મોટરની વોરંટી આવી જશે. 5 સ્ટાર રેટિંગની અંદર મોટર રહેશે. અને ભાવની વાત કરું 11,499માં. કેવી રીતના તમારું જૂનું કોઈ પણ વોશિંગ મશીન હોય, ભંગાર હોય, ખરાબ હોય, તૂટેલું હોય કે ગમે એવી કન્ડિશનમાં મશીન હશે એ અમારી પાસે લેતા આવજો. 11,499માં 8 કિલોનું વોલ્ટાસ કંપનીનું વોશિંગ મશીન મળી જવાનું છે. અને પ્લસમાં આપણી ઇન્સ્ટાગ્રામ ફોલોવર્સ માટે બજાજ કંપનીની આયરન મળશે બિલકુલ ફ્રી. તો આજે જ મુલાકાત કરજો અમારી આશા ઇલેક્ટ્રોનિક્સ ભચાઉ કચ્છ. જય શ્રી મહાકાલ.